હેલો ફ્રેન્ડ્સ, એવું જોવામાં આવ્યું છે કે જે લોકોને કોવિડ થઈ ગયો હોય અને જે લોકો રિકવર થઈ જાય એ પછી એમને કોફિંગ રહેતું હોય છે, એટલે એમને ઉધરસ ચાલુ ને ચાલુ રહેતી હોય છે. એનું કારણ એવું હોઈ શકે કે કોવિડના કારણે તમને બ્રોન્કાઇટિસ ડેવલપ થયું હોય અથવા તો તમને હજુ કોવિડમાંથી પૂરેપૂરી રિકવરી ના પણ થઈ હોય. ત્રીજું મુખ્ય કારણ છે કે ક્યાં તો કોવિડના કારણે કંઈક હૃદય ઉપર અસર પણ થઈ હોય જેના કારણે આ બની શકે છે. એટલે એ જે કોફિંગ થતું હોય એને નિગ્લેક્ટ નહીં કરવાનો, તમારા ડોક્ટર પાસે જઈને એની વ્યવસ્થિત એકવાર તપાસ કરાવી લેવાની. એક્સરે તમે કરાવી શકો છો અને અમુક કફ માટેની જે મેડિસિન્સ આવે છે જેમ કે બ્રોન્કોડાયલેટર્સ આવે છે એનો જો તમે ઉપયોગ કરો તો બની શકે છે કે કફ તમને ઓછો થઈ શકે છે. થેન્ક યુ.